હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે તેલમાં ફ્રાય કર્યા વગર એકદમ ક્રિસ્પી મગદાળ બનાવીશું. હું તમને એવી ટ્રીકથી બતાવીશ ને કે તમે પહેલી વાર મગદાળ બનાવતા હશો ને તો પણ તમારી મગદાળ પરફેક્ટ બજાર જેવી જ બનશે, સાથે હેલ્ધી પણ બનશે, કારણ કે આપણે તેલમાં તળ્યા વગર બનાવીશું અને તેને બનાવવી ખૂબ જ આસાન છે. જે લોકો તળિયા વગર નમકીન ખાવાનું પસંદ કરે છે તેના માટે બેસ્ટ છે. નાનાથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ પસંદ આવશે. આને બનાવીને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. તો ચલો બહુ જ ટેસ્ટી એવી મગદાળ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા એકદમ ક્રિસ્પી તળિયા વગરની મગદાળ બનાવવા માટે 1 કપ ફોતરા વગરની મગની દાળ લઈશું. તેને 3 થી 4 પાણીથી સારી રીતના વોશ કરીશું અને સારી રીતના મસળીને વોશ કરી લઈશું. ધોયેલી દાળને 3 કપ પાણીથી પલાળીશું. હવે આપણે જે વાસણમાં દાળ પલાળવાના હોઈએ તે વાસણ આ રીતના પહોળું હોય તેવું લેવાનું, કારણ કે દાળ પલળશે એટલે તે ફૂલશે. હવે તેમાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા ઉમેરીશું. બેકિંગ સોડાથી દાળ સરસ ખસ્તા બનશે. દાળને કલરફુલ બનાવવા માટે 1/2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીને મિક્સ કરીશું. તેને ઓવરનાઇટ પલળવા દઈશું. ઓછા ટાઈમ માટે નહીં પલાળવાની, 3-4 કલાક પલાળવાથી દાળ હાર્ડ બનશે. દાળને મેં ઓવરનાઇટ પલાળી હતી તો દાળ સરસ રીતના પલળી ગઈ છે. તેનું પાણી ગરણામાં નાખીને અલગ કરી લઈશું. હવે તેને ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. પછી નિતારેલી દાળને કોટનના કપડામાં પંખા નીચે સૂકવી દઈશું. દાળને વધારે સૂકવવાની નથી, તેમાં જે એક્સ્ટ્રા પાણી છે તેને સૂકવવાનું છે. દાળને નથી સૂકવવાની, એક્સ્ટ્રા પાણીને સૂકવવાનું છે. 15 થી 20 મિનિટ જેવું થયું છે અને દાળનું એક્સ્ટ્રા જે પાણી હતું તે સુકાઈ ગયું છે. હવે આગળની પ્રોસેસ પર જઈએ. તો એક લઈશું પેન, ગેસની ફ્લેમ રાખીશું લો ટુ મીડિયમ. તેમાં દાળને શેકી લઈશું. દાળને સતત હલાવતા રહીશું ને ગેસની ફ્લેમ હાઈ ના કરતા, નહીતર દાળ આપણી બળી જશે. જો હાર્ટના પેશન્ટ હોય અને તેલવાળું ખાતા ના હોય અથવા ખાઈ ના શકતા હોય તેના માટે બેસ્ટ છે આ નમકીન. તળિયા વગરની દાળ પણ એકદમ માર્કેટ જેવી જ બનીને તૈયાર થશે, સાથે સ્વાદ પણ તેવો જ આવશે. દાળને 10 મિનિટ જેવો સમય થયો છે. દાળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં અડધી ચમચી જેટલું ઘી નાખીશું. જો ઘી પણ ના નાખવું હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. ઘી મેં એટલે નાખ્યું છે કે ઘીથી દાળનો ટેસ્ટ તો સરસ આવશે, સાથે સાથે દાળની ઉપર એક પતલું ટ્રાન્સપરન્ટ લેયર થશે, જેથી કરીને તેનો દેખાવ ખૂબ જ સરસ આવશે. તમને ખબર પણ નહીં પડે કે આને તમે તેલમાં તળ્યા વગર બનાવી છે. દાળને શેકાતા 20 મિનિટ જેવો સમય થયો છે. દાળ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તેમાં ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું ને મીઠાને સારી રીતના મિક્સ કરી દઈશું. તમને નજીકથી બતાવું કેટલી પરફેક્ટ આપણી દાળ બની છે. સાંભળો છો ને તેનો અવાજ, કેટલી ક્રિસ્પી બની છે. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તળિયા વગરની અમારી મગદાળ નમકીન
દેખાવમાં અને સ્વાદમાં એકદમ બજાર જેવી જ. તમે એક વખત બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે, કોઈ પણ વધારે સામગ્રીની ઝંઝટ વગર. તો જરૂર એક વખત હેલ્ધી ટેસ્ટી મગ દાળની ટ્રાય કરજો. તો સારું, ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.